में है छुटकारा, आराधना में है चंगाई, आराधना में है छुटकारा, आराधना में है चंगाई। शरीर प्राण आत्मा में शांति आनंद देता है, जान से भी प्यारा प्रभु। शरीर प्राण आत्मा में शांति आनंद देता है, जान से भी प्यारा प्रभु। ओ प्रार्थना करे आराधना करे, वो अच्छा है कितना भला है। ओ प्रार्थना करे आराधना करे, वो अच्छा है कितना भला है। छुटकारा पाए हमें जब हालेलुया, छुटकारा पाए हमें जब। तुम्हें मिलेगा, ढूंढोगे तो पाओगे, मांगो तो तुम्हें मिलेगा, ढूंढोगे तो तुम पाओगे। खटखटाओ खुलेंगी स्वर्ग की आशीषें, पाओ तुम उसे अभी। खटखटाओ खुलेंगी स्वर्ग की आशीषें, पाओ तुम उसे अभी। ओ प्रार्थना करे आराधना करे, वो अच्छा है कितना भला है। ओ प्रार्थना करे आराधना करे, वो अच्छा है कितना भला है। छुटकारा पाए हमेशा, हालेलुया, छुटकारा पाए हमेशा। धर्मजन की प्रार्थना, विश्वास की प्रार्थना खोलती है सारे बंधन। धर्मजन की प्रार्थना, विश्वास की प्रार्थना खोलती है सारे बंधन। ओ प्रार्थना करे आराधना करे, वो अच्छा है कितना भला है। ओ प्रार्थना करे आराधना करे, वो अच्छा है कितना भला है। छुटकारा पाए हमेशा, हालेलुया, छुटकारा पाए हमेशा। आराधना में छुटकारा, आराधना में चंगाई, आराधना में छुटकारा, आराधना में चंगाई। शरीर प्राण आत्मा में शांति आनंद देता है, जान से भी प्यारा प्रभु। शांति आनंद देता है, जान से भी प्यारा प्रभु। प्रार्थना करे आराधना करे, वो अच्छा है कितना भला है। ओ प्रार्थना करे आराधना करे, वो अच्छा है कितना भला है। छुटकारा पाए हमेशा, हालेलुया, छुटकारा पाए हमेशा, छुटकारा पाए हमेशा, हालेलुया, छुटकारा पाए हमेशा, हालेलुया। प्रभु यीशु ख्रिस्त मा वाला भाई बहनों, आज सांजे ऑनलाइन बाइबल अभ्यास मा आप सबनो खूब प्रेम थी हूँ आवकार करू छू। मारी शुभेच्छा ने प्रार्थना छे कि ऑनलाइन बाइबल अभ्यास मा आप सर्वनु जोड़ाव, सौभाग्य थव, ईश्वर महिमा नु कारण बनी रहे।
પણ સાથે સાથે ઈશ્વરના વચનો શીખવાનો અને ઈશ્વરના વચનો આશીર્વાદ પ્રાપ્ત કરવાનો આ અદ્ભુત સમય આપણા માટે હશે. આ સાથે સીએનઆઇ ગુજરાત ડાયોસિસની આ સુંદર વ્યવસ્થાને માટે પ્રભુની સ્તુતિ કરીએ છીએ, પ્રભુનો પુષ્કળ આભાર માનીએ છીએ. માનવંત બિશપ રાઇટ રેવરન્ડ સિલ્વાનસ ક્રિશ્ચિયન સાહેબનો હું હૃદયથી આભાર માનું છું કે આજે સાંજે ઓનલાઈન બાઇબલ અભ્યાસ કરવાની આ તક મને આપવામાં આવી. આવો આપણે આ સાંજની બાઇબલ સ્ટડીની શરૂઆત કરીએ. હે યહોવા, તું સ્તુત્ય છે, તારા વિધિઓ મને શીખવ, તારા નિયમ શાસ્ત્ર મને આશ્ચર્યકારક વાતોનું અવલોકન કરવા માટે મારી આંખો ઉઘાડ, વળી તારા સાક્ષ્યથી મને હર્ષ થાય છે, તેમજ તેઓ મારા મંત્રીઓ પણ છે. મારા પગોને સારું તારું વચન દીવારૂપ છે, તે મારા માર્ગને સારું અજવાળારૂપ છે. ઈશ્વરની સ્તુતિ થાવ, આમેન. આવો આપણે શરૂઆતની પ્રાર્થનામાં જોડાઈશું, પ્રાર્થના કરીએ. અતિ પવિત્ર અને મારા પ્રેમાળ પિતાજી, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, સર્વ સમર્થ, સર્વશક્તિમાન, સર્વવ્યાપી અને સર્વજ્ઞ, જે હતો, જે છે ને જે આવનાર છે, આકાશનું આકાશ કે જેને સમાવી શકતું નથી, આકાશ જેનું રાજ્ય સન અને પૃથ્વી જેનું પાયાસન છે, અને એવા અમારા મોટા અને ભયાવહ પ્રભુ, આજે રાત્રે તમારા ચરણોમાં આવતા પ્રભુ તમારી સ્તુતિ આરાધના કરીએ છીએ. તમારા નામને અમે ધન્યવાદ આપીએ છીએ. પ્રભુ શ્રી ખ્રિસ્તમાં તમે અમારા માટે માર્ગ તથા સત્ય તથા જીવન છો, જીવનનો જ્વાળો છો, જીવનનું પ્રવેશ દ્વાર છો, અમારા ઉત્તમ ઘેટા પાળક છો. એ માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. કોરોના કાળથી લઈને અત્યાર સુધી ઓનલાઈન રવિ ભક્તિ સભા, રવિવારની ભક્તિ સભાઓમાં પ્રભુ તમારા વચનનો આશીર્વાદ તમે અમને આપ્યો. ન કેવળ એટલું જ, પરંતુ જુદા જુદા સમયે ટેકનોલોજીના માધ્યમથી બાઇબલ અભ્યાસ પણ અમને કરાવવામાં આવ્યો અને તમારા વચનનો આશીર્વાદ પ્રભુ તમે અમને આપ્યો. એ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને આજે ફરી એકવાર પ્રભુ અમે ઓનલાઈન બાઇબલ અભ્યાસમાં જોડાઈ શકીએ એ માટે આ સુંદર સમય અમને પૂરો પાડ્યો, એ માટે પણ અમે આભાર માનીએ છીએ. આભાર માનતા, સ્તુતિ કરતા પ્રભુ અમે તમને ધન્યવાદ આપીએ છીએ તમારા વચનને માટે, પ્રભુ પવિત્ર આત્માની દોરવણી માટે પણ અમે આભાર માનીએ છીએ. પ્રભુ અમે જ્યારે જ્યારે આ રીતે તમારા વચનો શીખીએ છીએ, તમારા વચનનો સંદેશ ઉપદેશ અમે સાંભળીએ છીએ, ત્યારે પ્રભુ તમે અમારી સાથે વાત કરો છો, વચનનો આશીર્વાદ અમને આપો છો. એ માટે પણ અમે તમારો ખૂબ જ આભાર માનીએ છીએ. આ પ્રભુ અમે આભાર માનીએ છીએ તમારા મહાન અનદભુત પ્રેમને માટે. આભાર માનતા અને સ્તુતિ કરતા પ્રભુ તમારી કૃપાની યાચના કરીએ છીએ. આજે રાત્રે પ્રભુ તમારી કૃપા આપો, તમારું સામર્થ્ય આપો, તમારી દોરવણી આપો કે અમે તમારા વચનોનું અવલોકન કરી શકીએ. એ માટે પ્રભુ અમારા આંખોને તમે ઉઘાડો, તમારા વચનોનું અવલોકન કરવાના માટે પ્રભુ તમારી કૃપા આપો. સાંભળનાર દરેક પાત્રોને તમારી આશીષથી પ્રભુ તમે ભરો, અને મુજ નિર્બળ પાત્રને પણ પ્રભુ તમારી ઉપરની કૃપા આપીને મારા મુખના શબ્દો અને હૃદયને વિચારો તમે પોતે બનો, તમે અમારા ઉત્તમ ઉપદેશક અને શિક્ષક બની રહો એ પ્રાર્થના કરીએ છીએ. ઈશુ અમારા પ્રભુના નામમાં તમે અમારું સાંભળો અને સ્વીકાર કરો, આમેન. શાસ્ત્ર વાંચન કરવામાં આવશે. નવા કરારની અંદર પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં નવા કરારમાં સંત લૂકની લખેલી સુવાર્તા તેનો 10મો અધ્યાય 25-37 વચનો. પ્રભુનું વચન આ પ્રમાણે લખવામાં આવ્યું છે. જુઓ, એક પંડિતે ઉભા થઈને તેનું પરીક્ષણ કરતા કહ્યું કે ઉપદેશક, અનંત જીવનનો વારસો પામવા સારું મારે શું કરવું? તેણે
તેને પૂછ્યું કે નિયમ શાસ્ત્રમાં શું લખેલું છે, તો શું વાંચે છે? તેણે ઉત્તર આપ્યો કે તારા દેવ પ્રભુ પર તારા ખરા હૃદયથી તથા તારા ખરા જીવથી તથા તારા પૂરા સામર્થ્યથી તથા તારા ખરા મનથી પ્રેમ રાખો, અને જેવો પોતા પર તેવો તારા પડોશી પર પ્રેમ રાખો. તેણે તેને કહ્યું કે તે ઠીક ઉત્તર આપ્યો છે, એમ કર એટલે તું જીવશે. પણ તેણે પોતાને ન્યાય ઠરાવવાની ઈચ્છા રાખીને ઈસુને કહ્યું કે મારો પડોશી કોણ છે? ઈસુએ ઉત્તર આપ્યું કે એક પુરુષ યરુશલેમથી યરખો જતો હતો અને તે લૂંટારાના હાથમાં પડ્યો અને તેઓ તેના લુગડા ઉતારી લઈને તથા તેને મારીને તેના અદમો મૂકીને ચાલ્યા ગયા. દેવ યોગ્ય એક યાજક તિમાર્ગે થઈને જતો હતો અને તેને જોઈને બીજી બાજુએ ચાલ્યો ગયો. એમ જ એક લેવી પણ તે ઠેકાણે આવ્યો, ત્યારે તેને જોઈને તે પણ બીજી બાજુએ ચાલ્યો ગયો. પણ એક સમૃદ્ધિ માર્ગે ચાલતા ચાલતા જ્યાં તે પડ્યો હતો ત્યાં આવ્યો. તેને જોઈને તેને કરુણા આવી, તેની પાસે ગયો, તેના ઘા પર તેલ તથા દ્રાક્ષરસ રેડીને પાટા બાંધ્યા અને તેને પોતાના જાનવર પર બેસાડીને ઉતારામાં લઈ ગયો અને તેની માવજત કરી. બીજે દહાડે તેણે બે દિનાર કાઢીને ઉતારાવાળાને આપીને કહ્યું કે એની માવજત કરજે, અને એક કરતાં જે કંઈ વધારે ખર્ચ લાગશે તે હું પાછો આવીશ ત્યારે તને આપીશ. હવે તું શું ધારે છે? લૂંટારાના હાથમાં પડેલા માણસનો પડોશી એ ત્રણમાંનો કોણ ઠર્યો? તેણે તેને કહ્યું કે જેણે તેના પર દયા કરી તે. ઈસુએ તેને કહ્યું કે તું જઈને એ પ્રમાણે કર. આ આપણા પ્રભુના પવિત્ર વચનો છે, વાંચેલા અને સાંભળેલા વચનો મારફતે અને આજના ઓનલાઈન બાઇબલ અભ્યાસ મારફતે પ્રભુ તેનો વચનનો પુષ્કળ આશીર્વાદ આપણને આપે. આમેન. આવો આપણે બાઇબલ અભ્યાસમાં જોડાઈએ એ પહેલા પ્રભુની સહાય માંગીશું, પ્રાર્થનામાં જોડાઈએ. પ્રાર્થના કરીએ. સર્વસમર્થ અને સર્વશક્તિમાન અમારા જીવતા અને પવિત્ર પ્રભુ, આ સમય માટે તમારી સ્તુતિ કરતા આભાર માનતા પ્રભુ, અમે સહાય અને દયાની યાચના કરીએ છીએ. તમારા વચનો શીખવા, તમારા વચનોનું અવલોકન કરવાના માટે અમારા અંતર શક્ષુ અને પ્રભુ તમે ખોલો, અને હવે પ્રભુ સાંભળનાર પાત્ર અને બોલનાર પાત્રને પણ તમારા વચનના આશીર્વાદથી અમને આશીર્વાદિત કરો. વચન માટે અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ પ્રભુ. ઈસુના લીધે અમારું સાંભળો. આમેન. ખ્રિસ્તમાંવાળા ભાઈ બહેનો, પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી નવા કરારમાં સંત લૂકની લખેલી સુવાર્તા તેનો 10મો અધ્યાય અને 25-37 કલમો આપણે વાંચી ગયા, અને આ શાસ્ત્ર ભાગ એ તો બહુ જાહેર શાસ્ત્ર ભાગ છે. અત્યાર સુધી તમે વારંવાર આ શાસ્ત્ર ભાગનું વાંચન કર્યું હશે, મનન કર્યું હશે, ઘણા બધા પ્રભુના સેવકો અને સેવિકાઓ મારફતે સંદેશાઓ પણ તમે સાંભળ્યા છે. પણ આજે રાત્રે ફરી એકવાર બાઇબલ અભ્યાસના ભાગરૂપે આ વચનો આપણે શીખવા માંગીએ છીએ, અને વિશ્વાસની ખાતરી છે કે આજના વચનો મારફતે પ્રભુ તેનો પુષ્કળ આશીર્વાદ આપણને આપશે. આજના શાસ્ત્ર ભાગને આધારે જે વિષય મેં પસંદ કર્યો છે તો પ્રભુ શ્રી ખ્રિસ્તની સેવા, એ પ્રેમ અને અનુકંપાની સેવા છે. આખા શાસ્ત્ર ભાગની અંદર ભલા સમૃદ્ધિની વાત આવે છે. આખા પેસેજની અંદર પ્રભુ શ્રી ખ્રિસ્તના સેવા કાર્યનું સંપૂર્ણ ચિત્ર ત્યાં રજૂ કરવામાં આવ્યું છે. વાલાઓ, પ્રભુ શ્રી ખ્રિસ્તે દ્રષ્ટાંત સાથે, એક્ઝામ્પલ સાથે, પંડિતની સાથે વાત કરતા તેઓએ જે રજૂઆત કરી અને એમાં કોઈક રીતે કોઈક જગ્યાએ કાર્યરત એવી વ્યક્તિ અને રજૂ કરે છે. અને વાલાઓ, ઈશ્વર પોતાની સેવાને માટે જુદી જુદી જગ્યાએ જુદા જુદા વ્યક્તિઓ પોતાના કાર્યોમાં કાર્યરત હોય છે, અને એવા સમયે
એ તેડું પણ આપે છે અને પોતાની સેવાની અંદર કામે લગાડે છે. જૂના કરારની અંદર જ્યારે આપણે જોઈએ છીએ તો આમોસના પુસ્તકની અંદર સાતમા અધ્યાયની અંદર આમોસ એ ઘેટા સાચવતો હતો ત્યારે ઈશ્વરે તેને તેડું આપ્યું. નિર્ગમન ત્રણની અંદર મૂસા પોતાના સસરાના ઘેટા સાચવતો હતો ત્યારે ઈશ્વરે તેને કોલ આપ્યો, તેને તેડું આપ્યું. ગિદ્યોન ઘઉં ચૂડતો હતો. ન્યાયાધીશનું પુસ્તક છઠ્ઠા અધ્યાયની અંદર એ આખી વાત લખવામાં આવી છે. એટલે પહેલો સમુએલ બીજા અધ્યાયની અંદર સમુએલ એલીની સેવા કરતો હતો. પહેલો સમુએલ નવની અંદર સાઉલ પોતાના પિતાના ગધેડા શોધતો હતો અને એવા સમયે ઈશ્વરે તેને તેડું આપ્યું. એલિશા ખેડૂત હતો અને એવા સમયે ઈશ્વરે તેને તેડું આપ્યું. નહેમિયા રાજાનો પાત્રવાહક હતો. નહેમિયાના પુસ્તકની અંદર એ આખી વાત લખવામાં આવી છે. દાનિયેલ એ નબુખાદનેસર રાજાના મહેલમાં સેવા કરતો હતો. દાનિયેલ પુસ્તકની અંદર પહેલા અધ્યાયમાં એ આખી વાત લખવામાં આવી છે. નવા કરારની અંદર પણ જ્યારે આપણે જોઈએ છીએ તો પિત્તર આંદ્રિયા યોહાન અને યાકુબ એટલે માછલા પકડતા હતા. પોતાના કામની અંદર તેઓ વ્યસ્ત હતા, કાર્યરત હતા ત્યારે ઈશ્વરે તેમને તેડું આપ્યું. માથથી દાણી ટેક્સ ઉઘરાવનાર વ્યક્તિ ગવર્મેન્ટ અધિકારી હતો. માથથી નવમા અધ્યાયની અંદર આખી વાત લખવામાં આવી છે. પ્રિયતના કૃત્ય નવમા અધ્યાયની અંદર સંત પાઉલ કે જે સાઉલ તરીકે તે વિશ્વાસીઓને વિશ્વાસી સમુદાયને સંતોને સતાવતો હતો ત્યારે ઈશ્વરે દમસ્કના રસ્તા પર તેને તેની સાથે વાત કરી, તેને તેડું આપ્યું. અને આ રીતે આપણે જોઈએ છીએ તો અલગ અલગ જગ્યાએ સ્થળ પર વ્યક્તિઓ પોતાના કાર્યની અંદર કાર્યરત હોય છે અને ત્યારે ઈશ્વરે તેમને તેડું આપ્યું અને તેઓએ એ તેડાનો સ્વીકાર કર્યો, આધીન થયા અને ઈશ્વરના મહિમાના માટે બહુ અદભુત રીતે તેઓ ઉપયોગી પાત્ર બની રહ્યા. પવિત્ર શાસ્ત્ર બાઇબલની અંદર એની વિશેષ રીતે નોંધ લેવામાં આવી છે. આજના શાસ્ત્ર ભાગની અંદર આપણે જોઈએ છીએ પ્રભુ શ્રી ખ્રિસ્તે પંડિતની સાથે પંડિતના પ્રશ્નનો ઉત્તર આપતા જે દ્રષ્ટાંત રજૂ કર્યું અને એમાં માર્ગે ચાલતા ચાલતા એક સમરોને પોતાના કામ અર્થે એ જઈ રહ્યો હતો, યાને પોતાના કાર્યની અંદર એ કાર્યરત હતો અને એવા સમય જે આખી ઘટના બને છે અને એમાં એ સેવાની અંદર સમર્પિત થાય છે. વાલાઓ, આપણો ઈશ્વર એ ભલાઈને દયા દર્શાવનાર ઈશ્વર છે. જગતના સર્વ માણસો પર પ્રેમ અને અનુકંપ રાખનાર, કરુણા કરનાર ઈશ્વર છે. બાઇબલની અંદર સુવાર્તામાં ઈશ્વરના પ્રેમ વિશેની વાતો બહુ અદભુત રીતે લખવામાં આવી છે. યોહાન 3:16 અંદર લખવામાં આવ્યું છે કે દેવે જગત પર એટલો બધો પ્રેમ કર્યો, પ્રભુ ઈશ્વરે આ જગતમાં પ્રેમ અને અનુકંપા સહિત દયા અને ભલાઈના કાર્યો કર્યા. માનવ જાતને બચાવવા વધસ્તમ સુધી તેઓ ગયા. દુઃખો, કષ્ટો, યાતનાઓ સહન કરીને વધસ્તમની વાટે તેઓ ચાલ્યા. એ કાલવરીની ટેકરી પર, ગલગથાની જગ્યા પર, વધસ્તમ પર પોતે બલિદાન થયા. પ્રભુ ઈસુના શિક્ષણમાં, કાર્યોમાં, ચમત્કારોમાં દેવનો માણસ જાત પરનો જે અદ્ભુત મહાન પ્રેમ છે તે આપણને જોવા મળે છે. દેવે પોતાના લોકોને ઘણી બધી જે આજ્ઞાઓ આપી છે એમાં ઈશ્વર પર પ્રેમ રાખવાના માટે, પ્રભુ પર પ્રેમ રાખવાના માટે વાત લખવામાં આવી છે. અને માટે જ આ પંડિત નિયમશાસ્ત્ર સંબંધી વાકેફ હતો. ઈશ્વરે જ્યારે તેને કહ્યું કે શું તું નિયમશાસ્ત્ર વાંચે છે ત્યારે તેને કહ્યું, આજને જે આધાર કલમ છે તો 27મી કલમ છે અને તેમાં લખવામાં આવ્યું છે કે તેણે ઉત્તર આપ્યો, એટલે કે પંડિતે પ્રભુ શ્રી ખ્રિસ્તનો ઉત્તર આપ્યો કે તારા દેહ પ્રભુ પર, તારા ખરા હૃદયથી
तथा तारा खरा जीव थी तथा तारा पूरा सामर्थ्य थी तथा तारा खरा मन थी प्रेम राखो अने जीव पोता पर तेवो तारा पड़ोसी पर प्रेम राखो। वाला भाई बहनों आ प्रेम तो जीवोए पोताना जीवन प्रभु ने समर्पित कर्या छे पोताना हृदयो ईश्वर ने सोंप्या छे एमना जीवनोमां एमना हृदयोमां पवित्र आत्मा द्वारा देवनो प्रेम वेवड़ावामां आव्यो छे रेलावामां आव्यो छे। रूमीओनो पत्र पांचमा अध्यायनी अंदर पांचमी कलममां जो तमे जुओ तो जे लोको प्रभुने ओळखे छे प्रभुने समर्पित थया छे એમના હૃદયની અંદર ખ્રિસ્તનો પ્રેમ વેતો કરવામાં આવેલો છે। ભલા સમૃદ્ધિની વાતની અંદર જેઓ પોતા પર તેઓ પોતાના પડોશી પર પ્રેમ રાખવો એ બાબતને ખૂબ સુંદર રીતે અહીંયા દર્શાવવામાં આવી છે। વાલાઓ બધે જ એવી ઘણી બધી વ્યક્તિઓ છે કે જે લૂંટાય છે ઘવાય છે આત્મિક માનસિક અને શારીરિક રીતે મરવાને તજી દેવાયા છે। બંધુ મિત્રો વિશ્વાસીઓ તરીકે આપણી ફરજ છે કે આપણે તેમની કાળજી લઈએ આપણી પાસે જે છે તે તેમની સાથે વેચીએ। સૌથી વિશેષ પવિત્ર આત્માની દોરવણીમાં સુવાર્તાના વિવિધ કાર્યોની અંદર હું ને તમે ભાગીદાર થઈએ। પ્રભુ પરનો પ્રેમ એ પડોશી પરના પ્રેમની અંદર પરિણામે છે। ભલા સમૃદ્ધિની એ ભલા સમૃદ્ધિએ શું કર્યું તે અંગે સ જેટલી બાબતો આજના શાસ્ત્ર વાંચનમાંથી આપની સમક્ષ હું શેરિંગ કરવા માંગુ છું। અને પ્રથમ બાબત છે કે આજે ભલો સમૃદ્ધિ વિશે પ્રભુ શ્રી ખ્રિસ્ત જે વાત કરી એ વ્યક્તિ પોતાના અંગત કામો જગતના બધા જ કાર્યો પડતા મૂક્યા અને પોતાનો શ્રેષ્ઠ સમય આ સેવાને માટે આપે છે। 33મી કલમ પ્રમાણે ત્યાં તે મુસાફરીમાં હતો ત્યાં લખવામાં આવ્યું છે કે જ્યાં તે પડ્યો હતો ત્યાં આવ્યો તેની પાસે ગયો ઘાયલ વ્યક્તિને જોઈને દયા આવી કરુણા આવી પ્રેમથી તેનું હૃદય ભરાઈ ગયું। મિત્રો પોતાના અગત્યના કામ માટે યા ફરજ કે જવાબદારી ભર્યા કાર્ય માટે જતો હશે પરંતુ તેણે પોતાની મુસાફરીને ત્યાં અટકાવી તેની મુસાફરીમાં ભલે મોડો પડ્યો છે પરંતુ દેવના કાર્ય માટે ભલાઈને દયાના કાર્યને માટે પોતાનો કિંમતી સમય આપ્યો મૂલ્યવાન સમય આપ્યો। વાલો ઈશ્વર મારીને તમારી પાસે આપણું જે શ્રેષ્ઠ છે જે મૂલ્યવાન છે જે સારું છે તે જ તે માંગે છે। સમૃદ્ધિ માણસે પહેલાં જાણ્યા માણસની જરૂરિયાત જાણી અને તેને એ ઘાયલ માણસ પર દયા આવી પોતાનો શ્રેષ્ઠ સમય એના માટે આપ્યો। દયા દર્શાવવા માટે કોઈ કારણની જરૂર પડતી નથી ખ્રિસ્તની ઓળખની અંદર। વાલાઓ જે પ્રેમ જે અનુકંપા આપણા હૃદયની અંદર હોય છે એ આ સેવા કાર્યમાં પરિણમે છે। ઈશ્વર એવું ઈચ્છે છે કે તેમના માણસો જરૂરિયાતમંદ લોકો પ્રત્યે દયા પ્રગટ કરે। જૂના કરારની અંદર મીખા પ્રવાદકના પુસ્તકની અંદર 6ઠા અધ્યાયમાં 8મી કલમની અંદર એ લખવામાં આવ્યું છે કે હે મનુષ્ય પુત્ર હે મનુષ્ય સારું શું છે તે તેણે તને બતાવ્યું છે ન્યાયથી વર્તવું દયાભાવ રાખવો તથા તારા દેવની સાથે નમ્રતાથી ચાલવું એ સિવાય યહોવા તારી પાસે બીજું શું માંગે છે। બીજી વાત બાઇબલ અભ્યાસની અંદર આપણા ધ્યાન પર આવે છે ને તે તો એ છે કે ભલો સમૃદ્ધિ પોતે જઈને ઘાયલ પોતે જ જઈને આ ઘાયલ થયેલી વ્યક્તિને ઘા પર તેલ દ્રાક્ષ શેડીને પાટા બાંધે છે। 34મી કલમ જો તમે જુઓ તો ત્યાં સેવાનું કાર્ય દેવનું કાર્ય એને જાતે કર્યું બીજાને સોંપ્યું નહીં આ તક એને જાતે ઝડપી લીધી। કેટલી બધી વખત મિત્રો આપણે આવું સેવા કરી એ બીજાઓને આપણે સોંપી દઈએ છીએ આપણે જાતે વ્યક્તિગત નથી કરતા પોતાના હાથે નથી કરતા પરંતુ અહીંયા સમૃદ્ધિ
घायल थे व्यक्ति ने तेना घा पर तेल द्राक्षरस पोता हाथ थी रेड़े से पाटा बांधे से तेनी सेवा करे से। त्रीजी बाबत बाइबल अभ्यास नी अंदर अपना ध्यान पर आवे से ने ते तो ऐसे कि आ समरुनीए पोतानुं जीवन जोखम में मूक्यु आ प्रेम ने अनुकंपनी सेवा ने माटे पोतानुं जीवन एने जोखम में मूक्यु होड़ में मूक्यु मुश्किल में मूक्यु। आ व्यक्ति पोताना काम अर्थे मुसाफरी में हतो पोतानुं कार्य अधूरुं रहेशे निष्फळ जशे नुकसान जशे तेवी कोईपण जातनी परवा कर्या वगर ये दयालु कार्य जे भलाई ने दया दर्शावनार ईश्वरना कार्य माटे पोते रोकाय छे। भलाई ने दया दर्शावनार ए प्रेमाळ ईश्वर प्रभु येशु ख्रिस्तनी सेवा करवा तेनी आराधना करवा वाला मुश्किलोमां मुकायेला व्यक्तिओने संकटमां जोखममां आवी पड़ेला व्यक्तिओ माटे आजे मारा तमारा माटे पड़कार छे के शुं आपणे आवी सेवा माटे तत्पर छीए। पोतना कार्य ने बाजू पर राखी छे भलाई ने दया ना कार्य ने माटे शू अपने जोखम उठावीए छे। समरुनी ने खबर छे कि जी जग्या पर घायल थेली व्यक्ति पड़ी हती ए व्यक्ति लूटाराओए एना कपड़ा उतारी लीधा हता अने मार मार्यो हतो एनी पासे जे कई हशे ए एने लूटी लीधुं हशे अने एने घायल करीने तेओ त्यांथी जता रह्या। आवा समय एना माटे पण जोखम हतुं ए जगह पर उभो रहेवू के एनी सेवा करी एनी मावजत करी पण पोतानी जातने आ सेवाने माटे ए जोखम मूके छे। मित्रो आ प्रभुनी सेवा छे अने प्रभुनी सेवानी अंदर वालाओ मुश्केलीओ संकटो जोखमो जरूर आवे छे परंतु आपणी जातने મુશ્કેલીમાં મૂકીને પણ પ્રેમ અને અનુકંપાની સેવા આપણે કરવાની છે। સોશિયલ મીડિયા પર અત્યારે ઘણી બધી બાબતો આપણે જોઈએ છીએ। હમણાં જ રાજ્યની અંદર એક પાસ્ટર પોતાની ટીમની સાથે સુવાર્તા પ્રસારને માટે ગામની અંદર તેઓ ગયા અને ત્યાં એમની સતાવણી કરવામાં આવી। એ વિડીયો આખો વાયરલ થયો છે એમાં એક બેન એને થપ્પડ મારે છે અને ખૂબ પ્રેમથી એ થપ્પડ ઝીલી રહે છે બીજો ગાલ પણ ધરે છે હસતા હોય અને વાલાઓ દેવરાન આર્થર રજવાડી સાહેબ કે જેઓ સીએના સુરેન્દ્રનગર મંડળી પર હતા અને ત્યારે એ સુવાર્તાના કાર્યના સમયે જ વિરોધી લોકોએ એમને માર માર્યો હતો બહુ નુકસાન કર્યું હતું પણ પ્રભુના સેવક વિશ્વાસમાં અડગ રહ્યા સેવાની અંદર અડગ રહ્યા અને એમાં વૃદ્ધિ પામ્યા। હા વાલા મિત્રો 34મી કલમની અંદર જો તમે જુઓ ત્યાં લખવામાં આવ્યું છે કે આ સમરોની તે તેની પાસે ગયો તેના ઘા પર તેલ તથા દ્રાક્ષરસ રેડીને પાટા બાંધ્યા પોતાના જાનવર પર બેસાડીને ઉતારામાં લઈ ગયો અને તેની માવજત કરી। ચોથી બાબત બાઇબલ અભ્યાસની અંદર આ પેરેગ્રાફમાંથી આપણા ધ્યાન પર આવે છે ને તો તે છે કે આ સમરોનીએ પોતાનો શ્રેષ્ઠ સમય આ સેવાને માટે આપ્યો એટલું જ નહીં પણ પોતે એ ઘાયલ થયેલી વ્યક્તિના ઘા પર પોતાના હાથે તેલ રેડ્યું દ્રાક્ષરસ રેડ્યું અને તેને પાટા બાંધ્યા અને પોતાના જાનવર પર બેસાડીને શેક ઉતારા સુધી તે લઈ ગયો પોતાનો સમય આપ્યો ન કેવળ એટલું જ આ સેવાને માટે પોતાની જાતને મુશ્કેલીમાં હોડમાં જોખમમાં મૂકે છે। અને ચોથી બાબત આપણે ધ્યાન પર આવે છે તે એ છે કે પોતાના પગારનો કેટલોક હિસ્સો આ સેવાને માટે અર્પણ કરે છે। 35મી કલમમાં જો તમે જુઓ ત્યાં લખવામાં આવ્યું છે કે તેણે 2 દિનાર કાઢીને ઉતારાવાળાને આપીને કહ્યું કે એની માવજત કરજે
ભલો આપણા માટે આદર્શની વાતો કરવી બહુ સહેલી છે, પરંતુ જટિલ સમસ્યાઓના ઉકેલ માટે કોઈકને મદદરૂપ થવામાં આપણે કેટલી બધી વાર નિષ્ફળ જઈએ છીએ. ગરીબી, બેકારી આપણા દેશની અંદર પુષ્કળ પ્રમાણમાં છે. આપણે જ્યાં રહીએ છીએ, જ્યાં આપણું કાર્યક્ષેત્ર છે, જે ઘણા બધા લોકો આપણા સંપર્કમાં આવે છે, એ લોકોની દશા આપણને ખબર છે, પરિસ્થિતિ ખબર છે. ગરીબી, નોકરી ધંધો, અભ્યાસની તકો જેવી બાબતો વિશેની ચર્ચા આપણે બહુ સારી રીતે કરીએ છીએ, પરંતુ અંગત રીતે કોઈ ભૂખ્યા કુટુંબને ખવડાવવું, નોકરી શોધી આપવી, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્પોન્સરશિપ પૂરું પાડવું, મદદરૂપ થવું, એમાં ઘણી બધી વખત પ્રેક્ટિકલ રીતે આપણે સહભાગી થતા નથી. પરંતુ પ્રભુ શ્રી ખ્રિસ્ત એના વચન દ્વારા આપણને વધારે વ્યવહારિક બનવા માટે શિક્ષણ આપે છે. યસ, લાસ્ટ સન્ડે પાસ્ટર વેલફેર સન્ડેની ઉજવણી કરવામાં આવી. આઈ એપ્રિશિએટ કે ખ્રિસ્તી સમાજ, સીએનઆઈ મંડળીના આગેવાનોએ અને મંડળીના ભાઈ બહેનોએ, વિશ્વાસી સમુદાય ખૂબ ઉદારતાથી પોતાના અર્પણો કર્યા છે, આ સેવાના માટે પોતાનું યોગદાન આપ્યું છે. અને અત્યાર સુધી તમારા તરફથી અપાયેલા એ સર્વ યોગદાનને માટે અમે પ્રભુની સ્તુતિ કરીએ છીએ, એની કદર કરીએ છીએ. આ સેવામાં તમે ભાગીદાર નથી કે નથી કરતા એવો નથી, પરંતુ વધારે અને વધારે વ્યવહારિક બનવા માટે પ્રભુનું વચન દરેક સંજોગોની અંદર આપણને ઉત્તેજન આપે છે. કેટલાક વર્ષો પહેલા દિવ્ય ભાસ્કર ન્યૂઝની અંદર એક લેખ આવેલો, એક ભિક્ષુક મંદિર ને આગળ ઉભા રહીને એક એક રૂપિયો કે બે રૂપિયા એ લોકોની પાસે ભીખ માંગે છે, લોકો એને આપે છે, અને એ પૈસા ભેગા થાય અને નજીકની સ્કૂલની અંદર જે ગરીબ બાળકો અભ્યાસ કરે છે એમના અભ્યાસને માટે પુસ્તકો અને સાથે નોટ્સબુક કે એમનું દફતર કે એના અભ્યાસ માટેની ફીસ એ પે કરે છે. દર વર્ષે અધર્મી વ્યક્તિ, એક ભિક્ષુક વ્યક્તિ, એની પાસે કશું જ નથી, એ ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવે છે, પણ એમાંથી પણ આ સેવા એ કરે છે. એને કોણે શીખવ્યો છે? મિત્રો, હમણાં જ 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ ઉજવણી આપણા દેશમાં કરવામાં આવી. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી સંબંધી જે લેખ ન્યૂઝમાં આવ્યો હતો એ મારા ધ્યાન પર આવ્યો, બહુ પ્રભાવિત થયો. મહાત્મા ગાંધીજીના જીવનની અંદર પ્રભુના વચનની, ખ્રિસ્તી સંસ્કારની બહુ મોટી અસર હતી. એમના વિશે જે વાત લખવામાં આવી હતી તે હતી કે આ દેશના નાગરિકોનો માટે એમના હૃદયમાં જે પ્રેમ અને અનુકંપા હતી એના વિશે લખવામાં આવ્યું હતું. તેઓ એક દિવસ ગળે બનાવતી એક કંપનીમાં તેઓ મુલાકાત માટે જાય છે, ત્યારે શ્રમિક જે મજૂરો હતા તેઓ ત્યાં કામ કરતા હતા, એમના પગની અંદર ચપ્પલ નહોતા, ઉઘાડા પગે પોતે ત્યાં કામ કરી રહ્યા હતા. અને એવા સમયે ગાંધીજીને એ શ્રમિકો પર દયા આવી, એમને બહુ દુઃખ પણ થયું, અનુકંપાથી એનું હૃદય ભરાઈ ગયું. અને એમણે ત્યાં નક્કી કર્યું કે આજથી હું હવે શૂજ પહેરીશ નહીં, આજથી હવે હું શૂજ પહેરીશ નહીં. બીજી એક ફેક્ટરીમાં તેઓ મુલાકાતે ગયા અને ત્યાં કેટલા બધા ગરીબ ચુપડપટ્ટીના લોકો તે કામ કરતા હતા અને એમના શરીર પર પૂરતા કપડા નહોતા. ત્યારે ગાંધીજીએ પોતાના માથા પર જે પાઘડી બાંધી હતી તે ઉતારીને એમણે ત્યાં નક્કી કર્યું કે આજથી હું આ પાઘડી પહેરીશ નહીં, કારણ કે 4 વ્યક્તિઓના શરીર ઢંકાય એટલું લાંબુ કાપડ
આ પાઘડીની અંદર સમાયેલું છે અને ગાંધીજીએ પાઘડીનો ત્યાગ કર્યો। એક બેનો મધ્યે કસ્તુરબાની સાથે લઈને તેઓ મુલાકાતે જાય છે ત્યારે કસ્તુરબા એક બેનને પ્રશ્ન પૂછે છે કે બેન આ સાડી કેટલી બધી ગંદી છે એને કેમ ધોતા નથી સ્વચ્છ રાખો કપડાને। અને આ બેને કસ્તુરબાને જે વાત કહી તે બહુ જ અનુકંપાવાળી હતી અને તેમણે કહ્યું કે બા મારી પાસે આ એક જ સાડી છે તે હું રાત્રે અને દિવસે પહેરું છું હું ક્યારે આ સાડીને ધોઈ શકું બીજું બદલવા માટે મારી પાસે કોઈ કપડું નથી। અને ગાંધી એ વાત ગાંધીજીને કહેવામાં આવી ત્યારે ગાંધીજી દ્રવી ઉઠ્યા એમનું હૃદય એ દુઃખથી ભરાઈ ગયો એના હૃદયની અંદર પ્રેમની અનુકંપા જાગી અને એમના શરીર પર જે કોટ પહેરેલો હતો એ કોટ કાઢીને એ બેનને પહેરાવી દીધો અને કહ્યું કે જાઓ આ સાડી તમે ધુઓ અને સ્વસ્થ કપડાને ચોખ્ખા કરો અને પછી પહેરો। અને વાલો આ રીતે ગાંધીજીએ એક પછી એક પોતાની જે સુવિધા હતી પગના જૂતા માથા પરની પાઘડી શરીર પરનો કોટ વસ્ત્રો એક પછી એકનો ત્યાગ કર્યો। આ દેશના નાગરિકો માટે એમણે પ્રેમને અનુકંપા સહિત જે સેવા કરી એના કારણે આપણા દેશમાં અને આખા વિશ્વની અંદર એક મહાત્મા તરીકે એમને બિરુદ મળ્યું। વાલા મારો ને તમારો ઈશ્વર એ તો જીવતો ઈશ્વર છે અને જીવતા ઈશ્વરની ઓળખ મને તમને આપવામાં આવી છે। એ પ્રેમ ને અનુકંપાની સેવાને માટે મને તમને એ આહ્વાન આપવામાં આવે છે એ તેડું આપવામાં આવે છે એ કોલ આપવામાં આવે છે। શું આપણે એ સાંભળીએ છીએ? શું આપણે તે સ્વીકારીએ છીએ અનુસરીએ છીએ? આજના બાઇબલ અભ્યાસની અંદર બાલો મને તમને આજના વચન દ્વારા વધુ વ્યવહારિક બનવાને માટે આ શિક્ષણ આપવામાં આવી રહ્યું છે। પાંચમી બાબતની અંદર આજના બાઇબલ અભ્યાસમાં જે વાત મારા ધ્યાન પર આવીને તે તો એ છે કે આ સમૃની તેની આખી સંપત્તિ આ કાર્યને માટે ખુલ્લી મૂકી દીધી। એ ઘાયલ થયેલી વ્યક્તિની સેવાને માટે પોતાની બધી સંપત્તિ એને ખુલ્લી મૂકી દીધી। 35મી કલમના બીજા ભાગમાં એ લખવામાં આવ્યું છે કે હું જે કંઈ આપું છું તે કરતાં જે કંઈ વધારે ખર્ચ લાગશે તે હું પાછો આવીશ ત્યારે તને આપીશ। વાલા પ્રભુ શ્રી ખ્રિસ્ત કહ્યું છે હું તમને ખસે કહું છું કે જે કંઈ તમે પૃથ્વી પર બાંધશો તે આકાશમાં બંધાશે અને જે કંઈ તમે આ પૃથ્વી પર સોડશો તે આકાશમાં સોડાશે। માથી 18 અને 18મી વાત લખવામાં આવી છે। વાલા જરૂરિયાતમંદ વ્યક્તિને આ સમૃદ્ધિ માણસે પ્રેમ દર્શાવ્યો પોતાનો સમય આપ્યો પોતાના હાથે તેમણે જાતે સેવા કરી પોતાનો જીવ જોખમમાં એને મૂક્યો અને પોતાના ખિસ્સાના નાણાં ખર્ચ્યા। ન કેવળ એટલું જ પરંતુ વારંવાર ફોલોઅપનું કાર્ય કરીને એની જરૂરિયાત પૂર્ણ ન થાય ત્યાં સુધી એની કાળજી તેણે લીધી। સદા પણ વાલાઓ પવિત્ર શાસ્ત્ર બાઇબલનો અભ્યાસ આપણે કરીએ છીએ ત્યારે આપણી જાણ મુજબ સમૃદ્ધિ માણસનું જાહેરમાં ક્યારેય સન્માન કરવામાં આવ્યું હોય એવું કોઈ જગ્યાએ નોંધ આપણને મળતી નથી કે તેને બદલો પણ આપવામાં આવ્યો હોય એવું આપણે જાણવા નથી। સમૃદ્ધિ માણસે જે કાર્ય કર્યું હતું એ કાર્ય આપણને દયા દર્શાવવાનો અર્થ વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે। વાલાઓ હું ને તમે આપણી પોતપોતાની મંડળીઓમાં અને જ્યાં જરૂરિયાત હોય ત્યાં સેવાના માટે આપણા દાનોનો ઉપયોગ કરીએ છીએ। રવિ ભક્તિ સભામાં દર રવિવારે અથવા તો દર મહિને માસિક કે વાર્ષિક દશાંશ આપણે આપીએ છીએ અને બીજા સેવા કાર્યો કે જે જરૂરિયાત હોય જેમાં જાહેરાત કરવામાં આવે ત્યારે આપણે આપીએ છીએ। પણ શું
भला समृद्ध आ समृद्धिनी માફક આપણી આપણે આપણી પોતાની સંપત્તિ ઓપન રાખીએ છીએ, ખુલ્લી રાખીએ છીએ કે વધુ સેવાને માટે જેટલી પણ જરૂરિયાત હોય એના માટે શું આપણે તૈયાર છીએ? આપણે ઘણી બધી વખત એક વખત એ સેવામાં આપણી ભાગીદારી નોંધાવ્યા પછી ત્યાં સંતોષ માની લઈએ છીએ, આપણે એ સેવામાં પછી આગળ નથી વધતા અને એ સેવા કર્યાને સંતોષ માનીને આનંદ માનીને એની જાહેરાતો થાય, આપણું નામ કોઈક જગ્યાએ લખાય એની પણ ઘણીવાર અપેક્ષા રાખતા હોઈએ છીએ. પણ નિસ્વાર્થ સેવાઓ વાલાઓ પ્રેમ અને અનુકંપા સહિતની આપણી સેવાઓ પ્રભુ માંગે છે. આજે બાઇબલ અભ્યાસની અંદર છઠ્ઠી અને છેલ્લી બાબત છે મારા ધ્યાન પર આવીને તે તો એ છે કે વાલાઓ ફલોપના કાર્ય માટે એ ચિંતા કરીને એને હાથ પર લે છે, એને સમૃદ્ધિએ નિર્ણય લીધો. 35મી કલમ છેલ્લા ભાગ પ્રમાણે ભલા સમૃદ્ધિએ ફરીથી બીજી વાર ઘાયલ થયેલા વ્યક્તિની સેવા અર્થે નિર્ણય લીધો. એક વાર કર્યું તે પૂરતું નથી, બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર બાકી રહે છે તેને પૂર્ણ કરવા. ખરસાઈ જવું, જતું કરવું, ઘસાઈ જવું એ બહુ અગત્યનું છે. બાઇબલનો ઈશ્વર, બાઇબલના વચનો મારફતે મને તમને એ માટે ઉત્તેજન આપે છે. અને માટે જ પાઉલ પ્રેરિત થેસ્સલોનિકી મંડળીને પત્ર લખતા બહુ સુંદર શિક્ષણ આપે છે. બીજો થેસ્સલોનિકી ત્રીજો અધ્યાય 13મી કલમમાં આ પ્રમાણે લખવામાં આવ્યું છે કે પણ ભાઈઓ તમે ભલું કરતા થાકશોમાં. આ ઈશ્વરની આ સેવાની અંદર, પ્રેમ અને અનુકંપાની આ સેવાની અંદર આપણે કદી પણ થાકવું જોઈએ નહીં. ઈસરાયેલી લોકોને માટે જૂના કરારમાં પ્રભુના વચનમાં એ વાતો લખવામાં આવી છે કે જેમણે એકઠું કર્યું તેમને વધી પડ્યું નહીં, અને જેમણે એકઠું નહોતું કર્યું એમને ખૂટી પડ્યું નહીં. આપણો ઈશ્વર એ યહોવા યિરે છે, પૂરું પાડનાર ઈશ્વર છે. ને વાલા ભાઈ બહેનો, લુક 10:27 અંદર આજના આધાર વચનની અંદર જે વાત વાલો તમારી સમક્ષ મૂકી છે ને તે તો તેણે એટલે કે પંડિતે પ્રભુ શ્રી ખ્રિસ્તને જવાબ આપતા એને કહ્યું કે નિયમ શાસ્ત્રની અંદર આ વાત લખેલી છે કે તારા દેવ પ્રભુ પર તારા ખરા હૃદયથી, તારા ખરા જીવથી, તારા પૂરા સામર્થ્યથી તથા તારા ખરા મનથી પ્રેમ રાખો, અને જેવું પોતા પર તેવું તારા પડોશી પર પ્રેમ રાખો. અને મિત્રો, ત્યારે પ્રભુ શ્રી ખ્રિસ્તે તેને કહ્યું કે તે ઠીક ઉત્તર આપ્યું છે, એમ કર એટલે તું જીવશે. અને જ્યારે ભલાશ પરંતુ પોતાને ન્યાય ઠરાવવાની ઈચ્છા રાખીને ફરી બીજો પ્રશ્ન પ્રભુની આગળ આ પંડિત કરે છે અને કહે છે કે મારો પડોશી કોણ, અને પ્રભુ શ્રી ખ્રિસ્ત આ ભલા સમૃદ્ધિની વાત એ દ્રષ્ટાંત તરીકે ત્યાં આગળ રજૂ કરે છે. અને એ આખી વાત પૂરી થાય છે ત્યારે વાલાઓ ત્યાં પ્રભુ શ્રી ખ્રિસ્ત એને કહે છે કે આ ત્રણમાંથી કોણ ન્યાય ઠર્યો, આ ત્રણમાંનો કોણ છે? તેણે તેને કહ્યું કે જેણે તેના પર દયા કરી તે ઈસવી તે. ત્યારે પ્રભુ શ્રી ખ્રિસ્તે તેને છેલ્લે એવું કહ્યું કે તું જઈને એ પ્રમાણે કર, તું જઈને એ પ્રમાણે કર. વાળાઓ, લૂંટારોની દ્રષ્ટિએ આ મુસાફર એક લૂંટ સમાન હતો, તેથી તેઓએ તેના પર હુમલો કર્યો, તેના કપડાં ઉતારી લીધા, તેને માર્યો, તેની પાસેથી લૂંટી લીધું અને ઘાયલ કરીને એને રસ્તા પર છોડીને ચાલ્યા ગયા. યાજક અને લેવીની દ્રષ્ટિએ એ માણસ નકામો હતો ને તેથી તેઓએ એ માણસને અવગણના કરી, પરંતુ સમૃદ્ધિની દ્રષ્ટિએ એ માણસ એક પડોશી હતો કે જેના પર તેને પ્રેમ રાખવાનો હતો, તેને મદદરૂપ બનવાનું હતું, અને તેથી એ સમૃદ્ધિએ પેલા જરૂરિયાતમંદ માણસની સંભાળ લીધી. વાલાઓ, પ્રભુ શ્રી ખ્રિસ્ત
જે બાબત પેલા પંડિતને કહી હતી એ જ વાત તે આપણને મને ને તમને પણ કહી રહ્યા છે કે તમે જઈને એ પ્રમાણે કરો, તમે જઈને એ પ્રમાણે કરો। પ્રભુ સુ ખ્રિસ્તની સેવા એ પ્રેમ ને અનુકંપાની સેવા છે, અને આ સેવા કરવાના માટે આજના વચનો મારફતે, બાઇબલ અભ્યાસ મારફતે પ્રભુ પવિત્ર આત્માએ આપણી સાથે વાત કરી છે, આપણી સાથે વ્યક્તિગત વ્યવહાર કર્યો છે, અને આ વચન દ્વારા પ્રભુ આપણને સામર્થ્ય આપે, આપણને કૃપા આપે કે જેથી આપણે પણ આ પ્રેમને અનુકંપા સહિત દયા અને ભલાઈનું કરુણાનું કાર્ય આપણે કરીએ, અને ખ્રિસ્તના રાજ્યના બાંધકામમાં વધુ ઉપયોગી પાત્ર આપણે બની જઈએ। ઈશ્વર આપણ સર્વને તેની આશીષ આપે, આમેન। આવો આપણે વચનના પ્રકાશમાં આપણા જીવનો પ્રભુના હાથમાં સોંપીએ, સમર્પણની પ્રાર્થનામાં સહેલી પ્રાર્થનામાં આપણે જોડાઈશું, ત્યારબાદ પ્રભુની શીખેલી પ્રાર્થના સાથે બોલીએ અને સહેલો આશીર્વચન ઉચ્ચારવામાં આવશે। પ્રાર્થના કરીએ। અમારા જીવતા પવિત્ર અને પ્રેમાળ પિતાજી, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, તમારા નામને માન મહિમા અને ગૌરવ આપીએ છીએ। પ્રભુ આજે તમારા પવિત્ર વચનોનો અભ્યાસ કરવાના માટે, તમારા વચનનું શિક્ષણ પ્રાપ્ત કરવાના માટે ઓનલાઈન બાઇબલ અભ્યાસ દ્વારા તમે અમને પુષ્કળ કૃપા આપી। પ્રભુ તમારા વચનો દ્વારા તમે અમારી સાથે વાત કરી છે, અમારી સાથે પ્રભુ તમે વ્યવહાર કર્યો છે, એ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ। ભલા સમૃદ્ધિના જીવન સંબંધી પ્રભુ સુ ખ્રિસ્તે જે વાત કરી, અને એમાં આજે પ્રભુ અમે તમારા વચનના અભ્યાસ દ્વારા જે સ બાબતો અમે શીખી ગયા, એ પ્રમાણે પ્રભુ અમને જીવન જીવન માટે કાર્ય કરવાના માટે તમારી ઉપર એક કૃપા આપજો। પ્રભુ પવિત્ર આત્માદેવ રોજબરોજના જીવનમાં તમે અમને અગવાઈ પૂરી પાડજો, અને મારા પ્રત્યેકના જીવન મારફતે તમે માન અને મહિમા પામજો। સિંહને ગુજરાત ડાયોસિસના મારા માનનીય બિશપ સાહેબ, ગુજરાતની મંડળીઓના તમામ ધર્મ સેવકોને પ્રભુ તમારી ઉપર કૃપા આપો। એ મોટી અને પવિત્ર જવાબદારી તેઓ વહન કરી રહ્યા છે, એ વચનની સેવાઓ, વહીવટી સેવાઓ, મંડળીના સમાજના તમારા રાજ્યના બાંધકામને માટે, એના સર્વાંગી વિકાસ અને ઉત્કર્ષ માટે તેઓ જે પ્રયત્નો કરે છે એના પર તમારો આશીર્વાદ મોકલો। તમારા લોકોને શાંતિનો, આનંદનો, સાજાપણાનો આશીર્વાદ પ્રભુ તમે આપો। પવિત્ર પિતાજી, ટેકનોલોજીના માધ્યમથી ઓનલાઈન ઓનલાઈન બાઇબલ અભ્યાસ, રવિ ભક્તિ સભાઓમાં જે વચનો તમારા સેવકો અને સેવિકાઓ મારફતે આપવામાં આવે છે, એ દ્વારા આમ સર્વને પ્રભુ તમારા ઉપરનો પુષ્કળ આશીર્વાદ આપજો, અને તમારા મહિમાના માટે અમારા પ્રત્યેકના જીવનોનો તમે ઉપયોગ કરજો। અમારી પ્રાર્થના અમારા ઉદ્ધાર કરતા પ્રભુ સુ ખ્રિસ્ત નામમાં તમે સાંભળો અને સ્વીકાર કરો, આમેન। આકાશ મના મારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો, આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાઓ, દિવસની અમારી રોટલી આજ અમને આપો, અને જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણો અમને માફ કરો, અને અમને પરીક્ષણમાં ન લાવો પણ મુંડાઈથી અમારો છૂટકો કરો, કેમ કે રાજ્ય તથા પરાક્રમ તથા મહિમા સર્વકાળ સુધી તમારા છે, આમેન। અને હવે આપણા મહાન તારનાર પ્રભુ સુ ખ્રિસ્તની કૃપા, ઈશ્વર પિતાનો મહાન પ્રેમ, અને પ્રભુ પવિત્ર આત્માની કાયમી અને દિવ્ય સંગત, તેનો આશીર્વાદ, દોરવણી અને શાંતિ આપણી સાથે, પ્રભુના પ્રત્યેક બાળકોની સાથે, તેની મંડળીની સાથે, અને ઓનલાઈન બાઇબલ અભ્યાસમાં જોડાયેલા સહભાગી થયેલા પ્રત્યેક વાલાઓની સાથે હમણાં અને હંમેશ સુધી રહેજો, આમેન। પ્રેમ
प्रेमई सुनो छे अविनाशी, प्रेमई सुनो छे अविनाशी, जय बड़गो तेने निराशी, जय बड़गो तेने निराशी, प्रेमई सुनो छे अविनाशी, प्रेमई सुनो छे अविनाशी। दीठो आभूतल मा को नव दीठो, सागर प्रेम तणो को निवासी, सागर प्रेम तणो को निवासी, प्रेमई सुनो छे अविनाशी, प्रेमई सुनो छे अविनाशी। प्रेमी जूठा रह में, जूठा प्रेमी जूठा रह में, अल्प समय ना भूतलवासी, अल्प समय ना भूतलवासी, प्रेमई सुनो छे अविनाशी, प्रेमई सुनो छे अविनाशी। पाप थी मरता जेने बचाव्या, पाप थी मरता जेने बचाव्या, अखंड रह्यो तेनो प्रेम विकासी, अखंड रह्यो तेनो प्रेम विकासी, प्रेमई सुनो छे अविनाशी, प्रेमई सुनो छे अविनाशी। अवरन को देखूं दुनिया मा, अवरन को देखूं दुनिया मा, तुझ विण प्रेम जे उठ तो प्रकाशी, तुझ विण प्रेम जे उठ तो प्रकाशी, प्रेमई सुनो छे अविनाशी, प्रेमई सुनो छे अविनाशी। धन धन प्रिय ईसु तुझने, धन धन प्रिय ईसु तुझने, दास थई हूँ गाऊं उल्लासी, दास
उल्लास थई होगा उल्लास प्रेम सुनो छे अविनाशी प्रेम सुनो छे अविनाशी जय बड़गू ते निराशी जय बड़गू ते निराशी प्रेम सुनो छे अविनाशी प्रेम सुनो